नमस्कार विद्यार्थी तेमज वाली मित्रों, स्वाभिमान इंडिया फर्स्ट चिल्ड्रन न्यूज चैनल अंदर हूँ बिपिन खंडवी कारकिर्दी मार्गदर्शन एक्सपर्ट तरीके कारकिर्दी मार्गदर्शन सलाहकार तरीके आपनु हार्दिक स्वागत करूँ छू। आज नो विषय छे आपनो स्पर्धात्मक परीक्षाओं जे लेवामां आवे छे एनी अंदर जे खूब ज अगत्यनी जे परीक्षा होय छे ए छे यूपीएससी सिविल सर्विस नी परीक्षा विषे आज आपणे वात करीशुं। तो विद्यार्थी मित्रों, घणा लोकोनो घणा विद्यार्थीओनो घणा पेरेन्ट्सनो एवो गोल होय छे के धोरण 10 पछी धोरण 12 पछी मारा बाबाने के मारा बेबीने हूँ डॉक्टर बनावूँ, हूँ एंजीनियर बनावूँ, हूँ सीए में मोकलूँ, हूँ सीएस में मोकलूँ, हूँ इंटीरियर डिजाइनर बनावूँ, हूँ एने होटल मैनेजमेंट ना कोर्सेस में मूकूँ। परंतु विद्यार्थी मित्रों, आज आप जो टॉपिक्स से लैने आया छे स्वाभिमान न्यूज़ना माध्यम थी ए छे के यूपीएससी सिविल सर्विसेस के जेनी अंदर आईएएस आईपीएस आईआरएस आईएफएस जीवी 24 डिपार्टमेंट जे होय छे भारत सरकारना जे टॉपर्स डिपार्टमेंट होय छे एनी जे परीक्षा लेवामां आवे छे एना विषेनी आज आपणे वात करीशुं। कारण के आ एक टॉपिक से केवो छे सिविल सर्विसेस वस्तु जे एवी छे के जे तमे डॉक्टर बनवा माटे एंजीनियर बनवा माटे जे मेहनत करो छो एनी जो 40-50% मेहनत जो सिविल सर्विसेस नी तैयारी माटे सिविल सर्विसेस नी परीक्षा माटे जो तमे प्रॉपर दिशा में जो वर्कआउट करवामां आवे तो 110% एनी अंदर सफलता मेळवी शकाय छे। अने एना माटे आपणे एडवांस में अगाउथी ते एक प्लानिंग साथे प्रॉपर वर्कआउट करवू पड़तु होय छे। तो सौ प्रथम पहला आपणे ज्यारे धोरण 8 के धोरण 9 होईए त्यारे एक वालिद ने हूँ खास कहेवा मांगीश के तमे तमारा जे बाळक छे एनो एक गोल व्यवस्थित रीते डिसाइड करवाई दो के आगळ भविष्यमां शुं बनवा मांगे छे। कारण के घणा विद्यार्थीओ घणा माता पिता के जेमने धोरण 10 जे पर्सेंटेज आवे एना परथी डिसाइड करीशुं धोरण 12 जे आपणा जे पर्सेंटेज आवशे जे टकावारी आवशे एना परथी डिसाइड करीशुं एवो निर्णय लेवा छे। परंतु आमां मोटा भागे ए भूल भरेलू रहेलू होय छे जे विद्यार्थी जे फील्डमां जे जवा मांगे छे जो ए ज प्रमाणे जो मेहनत करवामां आवे तो 110% એમાં સફળતા મેળવી શકાય છે। એવી જ એક પરીક્ષા સમજો કે જે છે એ જે છે યુપીએસસીની જે પરીક્ષા લેવામાં આવે છે એ યુપીએસસી યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા એક પરીક્ષા લેવામાં આવે છે કે જેની અંદર જે આપણે ઘણા લોકો એવું પણ કહે છે કે મારા આઈએસની એક્ઝામ્સ આપવી છે બાકી જનરલી આઈએસ એ પ્રોપર કોઈ એક્ઝામ્સ નથી એની એક્ઝામ્સ જે લે છે યુપીએસસી લે છે એટલે એના માધ્યમથી સમજો કે આ લેવામાં આવે છે એટલે આઈએસ આઈએસ જે પણ વિદ્યાર્થીનો જે ગોલ હોય જે વિદ્યાર્થીનો જે સપનું હોય એ ચોક્કસપણે પૂર્ણ થઈ શકે છે પણ એને એડવાન્સમાં જ તે એને પ્રોપર દિશામાં પ્રોપર વર્કઆઉટ કરવું પડતું હોય છે। તો એના માટે સમજો કે જે ધોરણ 10 પછી ગમે તેટલા પણ સારા ટકા આવ્યા હોય એ વિદ્યાર્થી સમજો કે 8 સબ્જેક્ટ સાથે જો એનું 11th 12th કમ્પ્લીટ કરે છે અને 8 વિષયની સાથે જ છે જે મેઇન ઇંગ્લિશ અને હિસ્ટ્રી સબ્જેક્ટ સાથે સમજો કે ક્લિયર કરે છે આગળ ભણે છે ગ્રેજ્યુએશન પૂરું કરે છે તો એ વિદ્યાર્થીને સિવિલ સર્વિસીસની પરીક્ષા જે હોય છે આઈએસ માટેની જે એક્ઝામ્સ આવે છે આઈપીએસ માટેની જે એક્ઝામ્સ આવે છે એમાં ખૂબ જ સરળતા રહે છે। પરીક્ષા જે હોય છે એ 3 તબક્કાની અંદર હોય છે એક હોય છે પ્રિલિમ્સ બીજી હોય છે મેન્સ અને ત્રીજી હોય છે ઇન્ટરવ્યુ જેને આપણે પર્સનલ ઇન્ટરવ્યુ પણ કહેતા હોઈએ છીએ। તો જે પ્રિલિમ્સ હોય છે એની અંદર જે પેપર આવે છે એ 200-200 માર્ક્સના બે પેપર હોય છે કે જેની અંદર એક જીએસનું જનરલ સ્ટડીઝનું પેપર હોય છે બીજું પેપર જે હોય છે એ સીસેટનું પેપર હોય છે સીસેટનું પેપર છે એની અંદર માત્ર ક્વોલિફાઇંગ માર્ક્સ લાવવાના હોય છે અને જે પેપર 1 હોય છે એના આધારે જે તમારે મેન્સમાં તમે એક્ઝામ્સ આપી શકશો કે નહીં એના આધારે મેરિટ તમારું બનતું હોય છે। મેન્સ જે હોય છે એની અંદર 4 જીએસનું પેપર હોય છે ઓપ્શનલ સબ્જેક્ટ હોય છે ઇંગ્લિશનું એક પેપર હોય છે એક લેંગ્વેજનું સમજી લો કે પેપર હોય છે ટોટલ 250 માર્ક્સના 7 પેપર્સ આપેલા હોય છે કે જેની અંદરથી તમારું જે 1750 માર્ક્સ તમારું ટોટલ થતું હોય છે। ઘણા વિદ્યાર્થી મિત્રો સારા પર્સન્ટેજ ધોરણ 10ની અંદર લાવી દેતા હોય છે પણ એને આગળ જો યોગ્ય દિશામાં એને પસંદ કરેલું નહીં હોય માર્ગ
તો એ શું છે કે સમજો કે ભટકી જવાનો છે કે બુલેટ ટ્રેન છે કે અમદાવાદથી બોમ્બે સમજો કે 1.5 કલાકની અંદર પહોંચાડી દે છે, પણ જો એ માર્ગ ભટકી જશે કોઈ જગ્યાએ તો એ પ્રોપર જગ્યાએ પ્રોપર દિશામાં એ પહોંચી શકશે નહીં. એટલે આજનો જે વિષય છે કે જેના અનુસંધાને સમજો કે આપણે જે વર્કઆઉટ કર્યા છે, એટલે કે જે મેન્સ જે પરીક્ષા હોય છે 1750 માર્ક્સની હોય છે અને 275 માર્ક્સનું ઇન્ટરવ્યૂ હોય છે, એટલે એ પ્રમાણે 2025માંથી ટોટલ આખું મેરિટ વ્યવસ્થિત બધું હોય છે. અને આની અંદર સમજો કે વિદ્યાર્થીઓ જે બેઝિકલી જે તૈયારી કરવાની હોય છે એની અંદર સમજો કે ન્યૂઝપેપર રીડિંગ એક ખાસ અગત્યનો પાર્ટ રહ્યો હોય છે. એટલે જે ઇંગ્લિશમાં સમજો કે જે વિદ્યાર્થી તૈયારી કરવા માંગતા હોય તો એ વિદ્યાર્થીએ જે ધ હિન્દુ નામનું જે ન્યૂઝપેપર આવે છે એ રેગ્યુલર રીડિંગ કરવું જોઈએ અને પ્રોપર ટાઈમ ટેબલ સાથે પ્રોપર આખું વર્કઆઉટ કરવામાં આવે તો 110% જે સિવિલ સર્વિસની પરીક્ષા છે એમાં ચોક્કસ દિશામાં સફળતા મેળવી શકાય છે. એટલે ધ હિન્દુ નામનું જે ન્યૂઝપેપર છે એનું વ્યવસ્થિત રીડિંગ કરો. હિન્દીમાં જો આપવા માંગતા હોય તો દૈનિક જાગરણ કરીને જે આવે છે એ ન્યૂઝપેપર આપ કરી શકો છો. પછી એ સિવાય જે બધા ઓલ ઇન્ડિયા રેડિયોના જે ન્યૂઝ આવતા હોય છે એ આપણે વાંચી શકાય છે. RS ટીવી પર જે નેશનલ એન્ડ ઇન્ટરનેશનલ જે બધી ચર્ચાઓ થતી હોય છે એના વિશે પણ આપણે માહિતી લઈને એક પ્રોપર દિશામાં એક નોટ્સ કરી શકાય છે. ત્યારબાદ જે ઇતિહાસનો જે પાર્ટ્સ આવે છે, ખાસ કરીને જે મેં વિદ્યાર્થીઓને કહ્યું કે જે વિદ્યાર્થી આર્ટ સબ્જેક્ટ સાથે કે જે અગાઉના જે વર્ષોની અંદર ભારત દેશની અંદર ટીના ડાબી કે જે 21 વર્ષની ઉંમરમાં જેણે આખા ભારત દેશની અંદર ટોપર્સ કર્યું, એ ધોરણ 10ની અંદર દિલ્હી બોર્ડમાં સમજો કે રેન્કર્સમાં હતી, ધોરણ 12-12માં પણ એ રેન્કર્સમાં હતી, અને એને કે જે આખો ઇતિહાસ સર્જી નાખ્યો કે ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણા વર્ષો સુધી જે પરીક્ષાઓ આપતા હોય છે પણ છતાં પણ આ સિવિલ સર્વિસની એક્ઝામ્સ ક્લિયર કરતી નથી, પણ એ જે ટીના ડાબી નામની જે છોકરી હતી જેને ફર્સ્ટ ટાઈમ જે એક્ઝામ્સ આપી અને આ વિષય સાથે સમજો કે જે એને એક્ઝામ્સ આપી અને જે એનો ગોલ હતો અને જે એનો વિચારો હતા અને જે એનું સપનું હતું એ સાકાર કરવા માટે જે સમજો કે એને જે મહેનત કરી અને એક ઇતિહાસ રચી નાખ્યો કે 21 વર્ષની ઉંમરમાં તે એને સિવિલ સર્વિસ માત્ર પાસ નહીં પણ આખા ભારત દેશની અંદર એ ટોપર્સ આવી અને ત્યારબાદ સમજો કે જેની ટ્રેનિંગ જે લેવાતી હોય છે એમાં પણ એમને એ ટોપર્સ સમજો કે આવ્યા છે. એટલે આવા ઘણા બધા વિદ્યાર્થીઓના આપણી પાસે એક્ઝામ્પલ્સ છે કે આવા વિદ્યાર્થીઓમાં એક જો યોગ્ય હેતુ સાથે એક વ્યવસ્થિત પ્લાનિંગ સાથે જો વર્કઆઉટ કરવામાં આવે તો આજે સિવિલ સર્વિસની જે પરીક્ષા છે એ 110% એમાં પાસ કરી શકાય છે અને મેરિટમાં એનું નામ આવી શકે છે. તો સ્વાભિમાન ન્યૂઝ ચેનલે સમજો કે આજે આપણને અહીંયા એક સિવિલ સર્વિસની પરીક્ષા કેવી રીતે આપી શકાય અને એક UPSC શું છે એ કહેવા માટેનો આપણને એક અનેરો અવસર આપ્યો છે એ બદલ આપણે સ્વાભિમાન ન્યૂઝ ચેનલને આભાર માનીએ છીએ. નમસ્કાર.